Hello dear students, I am Janak Siraivar from Ashish Vidyalay, Kesharpura. Dear students, today we are going to study the first chapter of Unit 3, that is Manage Your Stress. Dear students, you all are in class 12. So you all are at such a age where you have to deal with your mental stress. Means ક્લાસ 12 ની અંદર તમે ભણો છો તો તમારે તમે માનસિક રીતે એકદમ મજબૂત બનો એના માટે તમને જે પણ તણાવ હોય જીવનની અંદર એ તણાવને કેવી રીતે દૂર કરવો તેના માટેનો આ પાઠ છે. So dear students, I am trying to explain the lesson by giving you the introduction of this lesson. Beyond the topic and from the topic. Beyond the topic मतलब કે તમને પાઠના સિવાય કંઈક એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન હું અહીંયા સમજાવીશ. And from the topic, what are the concepts included in your topic will be taught later. So first we will see beyond the topic. Now manage your stress. Manage your stress means stress એટલે તણાવ અને એને કેવી રીતે મેનેજ કરવો, how to cope up with your stress. That is what we are going to study in this lesson. Now beyond the topic, avoid unnecessary stress. આપણા જીવનની અંદર ઘણો બધી વસ્તુઓ એવી હોય છે કે જેના કારણે આપણે તણાવમાં આવી જતા હોઈએ છીએ. પેલું ટેન્શન આ ટેન્શન એના કારણે મિત્રો આપણે બહુ ટેન્શન લેતા હોઈએ છીએ જેના કારણે આપણે જે કામ કરવાનું છે એ કામ યોગ્ય રીતે કરી શકતા નથી. So in order to do our work in a better way, we need to concentrate on our task. So first step is to avoid unnecessary stress. જે કારણ વગરનો તમને તણાવ આવે છે, પેલા ભાઈના ઘરે આ થયું, પેલા એમને આ થયું, લોકોની ચિંતામાં ઘણી વખત આપણે વધારે પડતો તણાવ લઈ લેતા હોઈએ છીએ જેના કારણે આપણા જે રેગ્યુલર કામ છે તેના ઉપર અસર થતી હોય છે. એટલે એવોઇડ મીન્સ you do not have to take the unnecessary stress. Next, alter the situation. ઘણી વખતે સિચ્યુએશન એટલે પરિસ્થિતિ એને ઓલ્ટર કરવાની, ચેન્જ કરવાની. Now how will you change the situation? Suppose if you are having a particular problem, then we think that this problem is created only because of me, or sometimes most probably we think that the particular problem is created because of so and so person or persons. ઘણી વખતે આપણને એવું લાગતું હોય કે આ પ્રોબ્લેમ થયો છે એના માટે પેલા ભાઈ જવાબદાર છે, પેલા જવાબદાર છે. એવા ઘણા બધા કારણો આપણે વિચારીને અનનેસેસરી સ્ટ્રેસ એટલે કે તણાવ લેતા હોઈએ છીએ. તો મિત્રો એવા ટાઈમે તમારે તમારા જે સિચ્યુએશન, જે પરિસ્થિતિ છે એને ઓલ્ટર કરવાની છે. એટલે કે તમારે કંઈક બીજી રીતે વિચારવાનું છે. તમારે પર્ટિક્યુલર સિચ્યુએશનમાં એવું વિચારવાનું છે કે આની જગ્યાએ આમ થાય તો, અને એ થાય તો એના માટે શું કરવું જોઈએ. યુ નીડ ટુ થિંક ઇન અ પોઝિટિવ વે. નેક્સ્ટ પોઈન્ટ, એડજસ્ટ યોર એટીટ્યુડ. See dear students, sometimes we get hurt only because of our attitude. ઘણી વખતે આપણે જીવનની અંદર હેરાન થતા હોઈએ છીએ એનું ફક્ત મેઇન જે કારણ છે એ છે તમારું એટીટ્યુડ. The way you take a particular thing, the way you think about a whole scenario. So you have to adjust your attitude. આપણે શું લઈને આવ્યા હતા જીવનમાં? કશું લઈને આવ્યા નતા, કશું લઈને જવાના નથી. જીવનમાં જેટલું પણ સારું કરી શકીએ, કોઈકની હેલ્પ કરી શકીએ એટલી હેલ્પ આપણે કરવી જોઈએ. એટલે ઘણી વખતે આપણે આપણો એટીટ્યુડ, આપણો ઈગો એટલો બધો હાઈ રાખતા હોઈએ કે મને પેલા ભાઈ કહી જાય ના ચાલે. સો યુ નીડ ટુ ચેન્જ ધીસ એટીટ્યુડ. યુ હેવ ટુ એડજસ્ટ યોર એટીટ્યુડ. ધેન ઓન્લી યુ વિલ રિલીવ યોર સ્ટ્રેસ. એસેપ્ટ ધ થિંગ્સ યુ કાન્ટ ચેન્જ. તમારે એવી વસ્તુઓ જે તમે બદલી શકતા નથી, the things which are uncontrollable for you, the things which you cannot control, જે વસ્તુઓ તમે બદલી જ નથી શકતા, જે વસ્તુ તમારા હાથમાં જ નથી, તો પછી શું કામ એની ચિંતા કરો છો? છોડી દો. ધોરણ 12 ની અંદર છો, પરીક્ષા આવશે. અત્યારે લોકડાઉન પીરિયડ ચાલે છે કે ગમે તે હોય, તમારી પરીક્ષા લેવાશે. જો લેવાશે તો તમારે એના માટે તૈયાર રહેવું પડશે. પછી તમે એ વખતે એવું નહીં કહી શકો કે ભાઈ લોકડાઉનના કારણે અમુક મહિના બગડ્યા તો પેપર ઈઝી કાઢો. નો. સો એસેપ્ટ ધ થિંગ્સ યુ કાન્ટ ચેન્જ. જે વસ્તુ તમે બદલી નથી શકતા એનો સ્વીકાર કરો કે ભાઈ આ વસ્તુ મારા કંટ્રોલમાં નથી. ઇટ્સ ઓકે. વી હેવ ટુ બી ધેટ મચ કેરફુલ. નેક્સ્ટ પોઈન્ટ, આ બહુ ઇમ્પોર્ટન્ટ એક્ટિવિટી છે. એકદમ સિમ્પલ ડેલી લાઈફ તમારું જે રૂટીન છે which you can change, which you should change. Go for a walk. રોજ ચાલવા જાઓ.
સ્પેન્ડ ટાઈમ ઇન નેચર, પ્રકૃતિ સાથે થોડો ટાઈમ વિતાવો. વર્ક ઇન યોર ગાર્ડન, તમારો જે બગીચો છે એની અંદર થોડો ટાઈમ તમે પાસ કરો. લિસન ટુ મ્યુઝિક. ડિયર સ્ટુડન્ટ્સ, મ્યુઝિક સાંભળવામાં કશું ખોટું નથી. મ્યુઝિક તો એક એવી દવા છે કે જે તમને મેન્ટલી ઘણો બધો તમારો જે સ્ટ્રેસ છે એનાથી તમને રિલીફ કરી શકે છે. સો તમારે રોજ ચાલવું જોઈએ, પ્રકૃતિ સાથે થોડો સમય વિતાવવો જોઈએ. વર્ક ઇન યોર ગાર્ડન, બગીચો નાનો મોટો જે પણ હોય આપણા ઘરે અથવા તો જે ઝાડ વાવ્યા હોય એના સાથે થોડો ટાઈમ તમારે વિતાવવો જોઈએ, થોડું કામ કરવું જોઈએ અને મ્યુઝિક સાંભળવું જોઈએ. તો આ બધી એક્ટિવિટીઝ થી પણ આપણો સ્ટ્રેસ દૂર થઈ શકે છે. નાઉ what is given in the topic? From the topic, first point is think positive. સૌથી ઇમ્પોર્ટન્ટ લાઈફ ની અંદર ગમે તે પ્રોબ્લેમ આવે, you have to be positive, you have to think positive, then only you will cope up with your problem. Talk to the people. મેક્સિમમ તમારી લાઈફમાં જેટલા પણ રોલ મોડલ હોય, the people whom you respect, the people who are role models for you, the people who teach you so many things, so you need to talk to them. Either they may be your parents, teachers, elders, relatives, whoever, your friends also. So talk to the people, then only once you share your problem you will get some idea. Important point, stop overthinking. You are not supposed to think over, means વધારે પડતું તમારે વિચારવું જોઈએ નહીં. વધારે પડતા વિચાર નહીં કરવાના. કોઈ પણ પ્રોબ્લેમ આવે જીવનની અંદર તો શું થશે એ ટેન્શનમાં આપણે જે એક્શન લેવાની છે, we are not able to take a particular action. Next, the screen exercise. This is one type of exercise which we will discuss during the lesson. Anticipate the success. Anticipate the success means you have to think about the success. Yes, I will be successful. Your dream should be bigger. તમારા સપનાઓ ખૂબ જ મોટા હોવા જોઈએ. તમારે સફળતાની કલ્પના કરવી જોઈએ, સફળતા વિશે વિચારવું જોઈએ. Then only you will be able to get success. તમે વિચારશો તો એ પ્રમાણે ચાલશો. જેવા તમારા વિચારો હશે એવું તમારું વર્તન હશે, એવા તમારા સ્ટેપ્સ હશે અને સારા સ્ટેપ્સ હશે, યોગ્ય દિશામાં હશે, then you will reach towards the success. Next point, be mentally strong. માનસિક રીતે ઓલવેઝ સ્ટ્રોંગ રહેવાનું. મેન્ટલી સ્ટ્રોંગ તમે હશો તો તમે ફિઝિકલી પણ સ્ટ્રોંગ હશો. જો તમે મેન્ટલી સ્ટ્રોંગ નથી, મીન્સ યોર બોડી વિલ નોટ વર્ક એકોર્ડિંગલી એન્ડ યુ વિલ ફેસ સો મેની પ્રોબ્લેમ્સ. નેક્સ્ટ, સ્ટે ફોકસ્ડ. This is also a very important point. Whatever task is in front of you, જે પણ તમારી સામે કામ પડ્યું છે, જે તમારે કરવાનું છે, which is your duty, you have to focus on your work. તમારે એ વસ્તુ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. You have to concentrate on that. તમે જ્યારે એ વસ્તુ ઉપર ધ્યાન કેન્દ્રિત કરશો એટલે તમારું કામ ઓટોમેટિકલી યોગ્ય દિશામાં જશે. So these are the points from the topic. Now I would like to tell you the meaning of managing stress. Managing stress શું છે, કઈ રીતે કરવું જોઈએ, શું કરવું જોઈએ, એ જે તમારું ટોપિક છે. Now I would like to explain you. Managing stress is all about taking charge of your thoughts, emotions, schedule, environment and the way you deal with the problems. જો મેનેજિંગ સ્ટ્રેસ જે છે એ શું છે, તો ઇઝ ઓલ અબાઉટ શેના વિશે છે કે તમારા જે પણ વિચારો છે, તમારી જે લાગણીઓ છે, તમારો જે કાર્યક્રમ છે, ટાઈમ ટેબલ છે, જે શેડ્યુલ છે, જે ડેલી એક્ટિવિટી છે, દિનચર્યા છે, જે તમારું પર્યાવરણ છે, આજુબાજુનું તમારું સરાઉન્ડિંગ એન્વાયરમેન્ટ છે, અને એ બધા ઉપર તમારે ચાર્જ લેવો પડશે. મીન્સ તમારા મગજ ઉપર તમારો કંટ્રોલ હોવો જોઈએ, તમારી લાગણીઓ ઉપર. ઘણી વખતે આપણે જીવનની અંદર લાગણીશીલ થઈને ઘણા ખોટા નિર્ણયો લઈ લેતા હોય, તો તમારી એ લાગણીઓ, ચાહે ગુસ્સાની હોય, નફરતની હોય, પ્રેમની હોય, આ બધી લાગણીઓ ઉપર યુ હેવ ટુ ટેક ચાર્જ, યુ હેવ ટુ કંટ્રોલ ધેમ. શેડ્યુલ, તમારું જે ટાઈમ ટેબલ છે ફિક્સ હોવું જોઈએ. એઝ પર ધ હ્યુમન સાયકોલોજી, ઇફ વી સ્ટડી એટ અ પર્ટિક્યુલર રેગ્યુલર ટાઈમિંગ, રેગ્યુલર આવર્સ, ધેન વી વિલ લર્ન બેટર. એટલે તમારું ટાઈમિંગ ખૂબ જ સખત હોવું જોઈએ, ખૂબ જ પર્ટિક્યુલર, નિયમિત હોવું જોઈએ. એન્વાયરમેન્ટ, પર્યાવરણ, તમારા આજુબાજુ મિત્રો, પ્રકૃતિ અને તમારું જે ફ્રેન્ડ સર્કલ છે એ બધું કેવું છે એનો પણ બહુ મોટો ફરક પડતો હોય છે. યોર ફ્રેન્ડ શુડ બી એઝ પર યોર લેવલ. તમારા જે મિત્રો છે તમારા લેવલ અથવા તમારાથી સારા, હોશિયાર એવા હોવા જોઈએ. મિત્ર એવો હોવો
હોવો જોઈએ કે જે આપણને હેલ્પ કરે, જેનાથી આપણને ઘણું બધું શીખવા મળે. એન્ડ ધ વે યુ ડીલ વિથ પ્રોબ્લેમ્સ, અને તમે તમારા જેટલા પણ પ્રોબ્લેમ છે જિંદગીની અંદર એ બધા સાથે કઈ રીતે આદાન પ્રદાન કરો છો, તમે વ્યવહાર કરો છો, ડીલ કરો છો, તમે પરિસ્થિતિમાંથી કઈ રીતે બહાર નીકળી શકો છો. મિત્રો, આ સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે મેનેજિંગ સ્ટ્રેસ વિશે. ધ અલ્ટિમેટ ગોલ ઇઝ અ બેલેન્સ લાઈફ. તમારા જીવનનો મુખ્ય ઉદ્દેશ શું હોય? કોઈ પણ માણસના જિંદગીનો મુખ્ય ઉદ્દેશ યાદ રાખજો મિત્રો, ક્યારેય ફક્ત પૈસા કમાવા નથી હોતો. પૈસા તો બરાબર છે, આજે હોય કાલે ના હોય, પણ પૈસાની સાથે સાથે તમારું જીવન એક બેલેન્સ લાઈફ હોવું જોઈએ. મમ્મી પપ્પા મજામાં, ઘર પરિવાર મજામાં, બરાબર, કામ ધંધો સારી રીતે ચાલે, બધી જ વસ્તુઓ બેલેન્સ હોવી જોઈએ. નોટ ઓનલી ધ મની. તો બેલેન્સ લાઈફ હોવી જોઈએ વિથ ટાઈમ ફોર વર્ક, જેની અંદર તમારી જોડે કામ કરવા માટે પણ સમય હોવો જોઈએ, તમારા પરિવાર માટે પણ સમય હોવો જોઈએ, તમારા મિત્રો માટે પણ સમય હોવો જોઈએ. એન્ડ ફાઇનલી યુ શુડ ગેટ અ ટાઈમ ફોર રિલેક્સેશન. તમારે પોતાના માટે થોડો ટાઈમ, આ બધાની સાથે સાથે પોતાની જાત માટે પણ ટાઈમ કાઢવો પડે વેર યુ કેન રિલેક્સ એન્ડ ફન. થોડું ઘણું જીવનની અંદર એન્જોયમેન્ટ હોવું જોઈએ. આઈધર યુ વોચ મૂવીઝ, યુ પ્લે ક્રિકેટ ઓર પ્લે એની અધર ગેમ, ઓર યુ ડુ વોટએવર યુ લાઈક ટુ ડુ. પ્લસ એના સિવાય ધ રેઝિલિયન્સ ટુ હોલ્ડ અપ અંડર પ્રેશર એન્ડ મીટ ચેલેન્જીસ હેડ ઓન. એટલે આની અંદર શું કીધું છે કે આ બધી વસ્તુઓ તો હોવી જોઈએ, ગુડ બેલેન્સ લાઈફ તો હોવી જોઈએ, પણ એની સાથે સાથે તમારી અંદર રેઝિલિયન્સ એટલે શું થાય? ધ કેપેસિટી ટુ વર્ક અંડર ડિફિકલ્ટ સિચ્યુએશન. ગમે એટલે મુશ્કેલ હાલાત હોય એની અંદર તમે કેવી રીતે કામ કરો છો તેને કહેવાય resilience. In short we can say toughness. You have to be that much bold, you have to be mentally tough so that you can deal with your problems in a better way under any pressure. ગમે તેટલું દબાણ હોય, ગમે તેવું પ્રેશર હોય, અને you can meet challenges head on. અને તમારી સામે જેટલી પણ મુશ્કેલ પરિસ્થિતિઓ છે એની અંદર તમે તમારી ચેલેન્જીસ સ્વીકારી શકો અને ચેલેન્જીસ પાર પાડી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને જે ઇન્ટ્રોડક્શન બિયોન્ડ ધ ટોપિક, ફ્રોમ ધ ટોપિક આપવા પાછળ ધ રીઝન ઇઝ યુ હેવ ટુ બી મેન્ટલી સ્ટ્રોંગ. તમારે મેન્ટલી સખત સ્ટ્રોંગ બનવું પડશે, તો જ તમે જીવનની અંદર કંઈક કરી શકશો. મને આશા છે કે આ પાઠ હજી હું તમને ભણાવીશ, આની સમરી કહીશ હિન્દીમાં, ઇંગ્લિશમાં, એન્ડ ધ મેન પોઈન્ટ્સ ઓલસો આઈ એમ ગોઈંગ ટુ એક્સપ્લેન યુ ટુડે ઓનલી. બટ before that you have to be mentally strong. Mentally you must be strong, then only you will cope up, or then only you will solve the difficult situation, difficult problems of your life. So keep watching the video. Dear students, now I am going to explain the lesson in a proper way, but before that I would like to tell you the summary in English and then summary in Gujarati, and then I will explain the lesson. Hello dear students, now I would like to tell you the summary of this lesson in English. What is actual stress management? Stress management is a wide spectrum of techniques and physiotherapies aimed at controlling person's level of stress, especially chronic stress, usually for the purpose and for the motive of improving everyday functioning. In this context, the term stress refers only to stress with significant negative consequences or distress. Stress produces numerous physical and mental symptoms which vary according to each individual situation's factors. This can include physical health decline as well as depression. The process of stress management is named as one of the keys to a happy and successful life in modern society. Although life provides numerous demands that can prove difficult to handle, stress management provides a number of ways to manage anxiety and maintain overall well-being. Despite stress often being thought of as a subjective experience, levels of stress are readily measurable using various physiological tests similar to those used in polygraphs. Many practical stress management techniques are available. Some are used by health professionals and others for self-help, which may help an individual reduce their levels of stress, provide positive feelings of control over one's life, and promote general well-being. Other stress reducing techniques involve adding a daily exercise routine, spending quality time with friends and family, meditation,
finding a hobby, writing your thoughts, feelings, and moods down, and also speaking with a trusted one about what is bothering you. It is very important to keep in mind that not all the techniques are going to work the same for each and every individual. That is why trying different stress managing technique is crucial in order to find what techniques work best for you. So dear student, these techniques do not require doctor's approval, but seeing if a doctor's technique works better for you is also very important. So this way you can control stress management in yourself. વિદ્યાર્થી મિત્રો, હવે હું આ પાઠની સમરી તમને ગુજરાતીમાં કહીશ. આજના આ દોડધામ ભર્યા જીવનમાં દરેક વ્યક્તિ જાણે અજાણે તણાવનો અનુભવ કરે છે. ત્યારે આ તણાવને નિયંત્રિત કરવો એ અનિવાર્ય બની ચૂક્યું છે. આપનું મન, લાગણીઓ અને શરીર એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. આપનું મન તાર્કિક રીતે વિચારવા ટેવાયેલું છે, પણ એ આપની લાગણીઓ સામે બેચેન છે. તેના પર લાગણીઓની અસર થાય જ છે. જો આપણે આપણી લાગણીઓના ઉભરાને નિયંત્રિત કરી શકીએ તો આપણી માનસિક ક્ષમતા ઓછી પ્રભાવિત થાય છે. આ તણાવને ઓછો કરવા કેટલીક કસરતો કરી શકાય, જેમાં સમાવિષ્ટ છે મનને આનંદિત રાખવું, વધારે પડતું વિચારવાનું છોડી દેવું, સ્વયં યોગ નિંદ્રા માનવી, આંખો બંધ કરી તણાવની સ્થિતિનું સાક્ષી ભાવે સૂક્ષ્મ અવલોકન કરવું અને તેમાંથી નીકળવાની ત્રીજી વ્યક્તિ તરીકે સલાહ સૂચન કરવા, સફળતાની પૂર્વધારણા કરવી. વાચન 2 માં તણાવ નિયંત્રણની કેટલીક કવાયતો આપવામાં આવી છે, જે કરવાથી મહદ અંશે તણાવમુક્ત સ્થિતિનું સર્જન થઈ શકે. જેવી કે ટૂંક સમયનું ધ્યાન ધરવું, તમારા મગજને વધુ પ્રાણવાયુ પહોંચાડવો તથા શ્વાસને ઉપરની તરફ એટલે કે મગજ તરફ ખેંચી મગજ તથા આપણી જે કરોડરજ્જુ હોય એ કરોડને લગતા સ્ત્રાવને પ્રવાહિત કરવા. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી કસરતો અથવા તો કવાયતો કરવાથી આપણે નિશ્ચિત રૂપે આપણા જીવનની અંદર રહેલા તણાવને ઓછો કરી શકીએ છીએ. નાઉ વી આર ગોઈંગ ટુ સ્ટડી ધ લેસન ફ્રોમ ધ ટેક્સ્ટ બુક. સો યુ આર રિક્વેસ્ટેડ ટુ કીપ ધ ટેક્સ્ટ બુક વિથ યુ, ઓર આઈ કેન શેર યુ ધ photos of the lesson so that you can understand the lesson in a better way. So get ready for that. Dear students, now I would like to explain the lesson, so please pay attention. Mind, emotions and body are all closely interlinked and always work together. It helps you distinguish them more clearly if you try to understand them separately. Your mental capacities are your abilities to concentrate, to take in new information, to remember old and new information, and to be in a position to think logically. You need your mental capacity in order to study, to work, to impose a constructive and workable order on your device, and to maintain rational day-to-day decisions. For example, if you had the choice of walking to work or taking the car, the fact that it was raining hard and you had a cold could lead you to the decision that it was better to take the car. That would be a rational decision based on the current circumstances. The mind is the rational, logical part of you that helps you to take unemotional choices, to store and retrieve information, and to order and calculate. It is the counterpart to the emotions. A good example of the interaction between mind and emotions is exam nerves. મન, ગુજરાતી ભાષાંતર જોઈએ હવે આપણે. મન, ભાવનાઓ અને શરીર બધા એકબીજા સાથે જોડાયેલા હોય છે અને હંમેશા સાથે કામ કરે છે. જો તમે તેમને અલગથી સમજવાનો પ્રયાસ કરો છો તો તે તમને વધુ સ્પષ્ટ રીતે પારખવામાં મદદ કરે છે. તમારી માનસિક ક્ષમતાઓ તમારું ધ્યાન કેન્દ્રિત કરવાની, નવી માહિતી લેવાની, જૂની અને નવી માહિતીને યાદ રાખવા અને તાર્કિક રીતે વિચારવાની સ્થિતિમાં રહેવાની ક્ષમતા છે. અભ્યાસ કરવા, કાર્ય કરવા, તમારા જીવન પર રચનાત્મક અને વ્યવહારિક હુકમ લાદવા અને રોજના તર્કસંગત નિર્ણયો લેવા તમારે તમારી માનસિક ક્ષમતાની જરૂર છે. ઉદાહરણ તરીકે, જો તમને કામ કરવા માટે ચાલવાની અથવા કાર લેવાની પસંદગી હોય તો તે હકીકત છે કે તે વખત
સખત વરસાદ પડી રહ્યો છે અને તમને ઠંડી પડી છે, તે નિર્ણયથી તમે તે નિર્ણય લઈ શકો છો કે કાર લેવાનું વધુ સારું છે. તે વર્તમાન સંજોગોને આધારે તર્કસંગત નિર્ણય હશે. મન એ તમારો તર્કસંગત તાર્કિક ભાગ છે જે તમને બિનસલાહભર્યા પસંદગીઓ કરવામાં, માહિતી સંગ્રહિત કરવા અને પુનઃપ્રાપ્ત કરવામાં અને ઓર્ડર અને ગણતરી કરવામાં સહાય કરે છે. તે લાગણીઓનું પ્રતિરૂપ છે. મન અને ભાવનાઓ વચ્ચેની ક્રિયાપ્રતિક્રિયાનું સારું ઉદાહરણ એ પરીક્ષા ચેતા છે. તમને એક્ઝામ વખતે બહુ ટેન્શન આવી જાય એની અહીંયા વાત કરી છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો પેરેગ્રાફ જોઈએ. Your mental capacity has helped you retain what you have revised. You know your stuff, but when you enter the exam room and start getting emotional by expecting difficulties and imagining failure, all of a sudden the carefully stored information is no longer available. Your emotions have barred the way to your inner information store. Do you find yourself reacting in any of the following ways? You find it difficult to concentrate on things. Your memory is letting you down frequently. You have lots of different things on your mind but cannot grasp a clear thought. You are often undecided these days, and this is untypical for you. You make longer to do tasks that you were able to complete quite quickly before. You start lots of things but don't finish any. If yes, then it gives a sign of mental stress present in you. The better you deal with stress, the less your mental capacity will be affected. The following exercises will help you build better stress resilience and rebalance yourself if your mental capacity has already started to suffer due to stress. હવે આપણે આનું ગુજરાતી ભાષાંતર સમજીએ. તમારી માનસિક ક્ષમતાથી તમે સુધારેલ છે તે જાળવી રાખવામાં મદદ કરી છે. તમે તમારી સામગ્રીને જાણો છો, પરંતુ જ્યારે તમે પરીક્ષામાં રૂમમાં પ્રવેશ કરો છો અને મુશ્કેલીઓની અપેક્ષા કરીને અને નિષ્ફળતાની કલ્પના કરીને ભાવનાત્મક બનવાનું શરૂ કરો છો, ત્યારે અચાનક કાળજીપૂર્વક સંગ્રહિત માહિતી હવે ઉપલબ્ધ નથી. તમારી લાગણીઓ તમારી આંતરિક માહિતી સ્ટોર પર જવા માટે અવરોધે છે. શું તમે તમારી જાતને નીચેની કોઈપણ રીતે પ્રતિક્રિયા આપશો? તમને વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પડે છે. તમારી મેમરી તમને વારંવાર નીચે આવવા દે છે. તમારા દિમાગ પર તમારી પાસે ઘણી બધી વસ્તુઓ છે, પરંતુ સ્પષ્ટ વિચાર સમજી શકતા નથી. તમે આ દિવસોમાં ઘણીવાર અવ્યવસ્થિત છો અને તમારા માટે આ અયોગ્ય છે. ટાસ્ક તમે તે કાર્યો કરવામાં વધુ સમય કરો છો જે તમે પહેલા ખૂબ ઝડપથી પૂર્ણ કરવામાં સક્ષમ હતા. તમે ઘણી વસ્તુઓ શરૂ કરો છો પરંતુ કોઈ સમાપ્ત કરી શકતા નથી. જી હા, જો હા, તો તે તમારામાં હાજર માનસિક તાણની નિશાની આપે છે. તણાવનો તમે જેટલો વ્યવહાર કરો તેટલી જ ઓછી અસર તમારી માનસિક ક્ષમતા પર થશે. નીચેની કસરતો તમને વધુ સારી તાણ સ્થિતિસ્થાપકતા બનાવવામાં અને પોતાને ફરીથી સંતુલિત કરવામાં મદદ કરશે. જો તણાવને લીધે જો તમારી માનસિક ક્ષમતા પહેલેથી જ સહન કરવાનું શરૂ કરી દે છે. હવે આપણે આગળનો પેરેગ્રાફ જોશું. મેન જે પહેલી કસરત આપેલી છે, સ્ટોપ ઓવર થિંકિંગ. When tasks and pressure start building up, the mind can sometimes go into overthinking, and you come to the thought, I wish there was a switch in my head and that I could flick and turn off all the thoughts going around in my mind. It is not that easy. There is a technique to help yourself during the problem of overthinking. Say to yourself repeatedly during the day, I will have no expectations and I will deal with whatever happens when it happens. આ સેન્ટેન્સ મિત્રો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. When you think about a stressful day that lies in front of you, your thoughts run approximately like this. Oh my God, I have so much to do. I must do X and Y and Z. And after that, A and B needs to get sorted out as well. I don't know how I'm going to do it all. I won't even have time to eat. Basically, the day hasn't even started, but you are already in a tease.
what is happening is that your mind is racing ahead of you and anticipating how tired and stressed you will feel once you have completed all the tasks ahead. મતલબ ગુજરાતી ભાષાંતર જોઈએ, વધારે વિચારવાનું બંધ કરી દો. સ્ટોપ ઓવર થિંકિંગ મીન્સ વધારે પડતું વિચારવાનું બંધ કરી દો. જ્યારે કાર્યો અને દબાણ વધવાનું શરૂ થાય છે ત્યારે મન ક્યારેક વિચારસરણીમાં જઈ શકે છે અને તમે વિચારમાં આવો છો, મારી ઈચ્છા છે કે મારા મગજમાં કોઈ ફેરબદલ થઈ જાય અને મારા મગજમાં ફરતા બધા વિચારોને હું બંધ કરી શકું. તે એટલું સરળ નથી. વધારે વિચારની સમસ્યા દરમિયાન તમારી જાતને મદદ કરવાની તકનીક છે. દિવસ દરમિયાન તમારી જાતને વારંવાર કહો, I have no expectations and I will deal with whatever happens when it happens. એટલે કે મને કોઈ અપેક્ષા નથી અને જ્યારે જે થવાનું હશે ત્યારે થશે, જ્યારે બને ત્યારે હું તેની સાથે વ્યવહાર કરીશ, હું એ પ્રોબ્લેમ સોલ્વ કરી લઈશ. જ્યારે તમે તમારી સામે આવેલા કોઈ તણાવપૂર્ણ દિવસ વિશે વિચારો છો ત્યારે તમારા વિચારો આશરે આ રીતે ચાલે છે: હે ભગવાન, મારે ઘણું કરવાનું છે, મારે એક્સ અને વાય અને ઝેડ કરવું જોઈએ અને તે પછી એ અને બીની જરૂર છે, તેમજ ઘણી બધી વસ્તુઓ મારે અહીંયા સોર્ટ આઉટ કરવાની છે. હું જાણતો નથી કે હું કેવી રીતે જાઉં છું. તે બધા કરવા માટે મારી પાસે ખાવા માટે પણ સમય નથી. મૂળભૂત રીતે દિવસનો પ્રારંભ પણ થયો નથી, પરંતુ તમે પહેલેથી જ જબરજસ્ત ટેન્શનમાં આવી ગયા છો. શું થઈ રહ્યું છે કે શું થવાનું છે તે વિચારીને તમારું મન તમારી આગળ દોડવા લાગે છે અને તમે આગળની બધી ક્રિયાઓ પૂર્ણ કરી લો પછી એકદમ કંટાળો અને થાક અનુભવો તેવું અનુમાન કરી રહ્યા છો. હવે જોઈએ આપણે નેક્સ્ટ પેરેગ્રાફ. This frantic thought starts weakening your energy and as a result you are entering into a busy day with only half of your normal energy. Then when you end up shattered at the end of day, you seem to have proved that you were right all along. You had a dreadful day and you feel physically drained. In order to have the maximum energy available at the start of a busy day, use I have no expectations and I will deal with whatever happens when it happens as a form of mantra. વારે ઘડીએ પાઠની અંદર આ આપેલું છે, I have no expectations and I will deal with whatever happens when it happens as a form of mantra. You will notice how your body starts relaxing at the thought of no expectation. This relaxation tells you that you have just stopped yourself from wasting valuable energy. You will feel calmer mentally and emotionally as a consequence. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આનું ગુજરાતી ભાષાંતર જોઈએ. લેટ્સ સ્ટડી ધ ગુજરાતી ટ્રાન્સલેશન ઓફ ધીસ પેરેગ્રાફ. આ ઉદ્ધત વિચારો તમારી ઉર્જાને નબળી પાડવાનું શરૂ કરે છે અને પરિણામે તમે તમારી અડધી સામાન્ય ઉર્જા સાથે વ્યસ્ત દિવસમાં પ્રવેશ કરી રહ્યા છો. પછી જ્યારે તમે દિવસના અંતે વિખરાઈ જાઓ છો ત્યારે તમે સાબિત કર્યું છે કે તમે બરાબર સાચા છો. એવું લાગે છે કે તમારો દિવસ ભયાનક હતો અને તમે શારીરિક રીતે ડૂબેલા અનુભવો છો. વ્યસ્ત દિવસની શરૂઆતમાં મહત્તમ ઉર્જા ઉપલબ્ધ થાય તે માટે મંત્રના સ્વરૂપ તરીકે યાદ રાખો, મારી પાસે કોઈ ઉપેક્ષા નથી અને જ્યારે જે પણ બનશે હું તેની સાથે વ્યવહાર કરી લઈશ. તમે જોશો કે અપેક્ષા નહીં ના વિચાર પર તમારું શરીર કેવી રીતે આરામ કરવાનું શરૂ કરે છે. આ છૂટછાટ તમને જણાવે છે કે તમે મૂલ્યવાન ઉર્જા બગાડતા અટકાવ્યું છે. તમે તમારી મનની અંદર પરિણામે તમે માનસિક અને ભાવનાત્મક રીતે શાંત થશો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો પેરેગ્રાફ જોઈએ. સેલ્ફ હિપ્નોસિસ જે તમને બીજી કવાયતના રૂપમાં આપવામાં આવેલી છે. You can use this self-hypnosis state to relieve mental stress. Try the following exercise. It becomes easier with your eyes closed. તમારે આંખો બંધ કરીને આ જે આગળ છે એ આપણે સ્ટેપ્સ ફોલો કરવાના છે. Settle back in a chair and close your eyes. એટલે કે તમારે તમારી આંખો બંધ કરવાની છે અને આરામથી ખુરશીની અંદર રિલેક્સ થવાનું છે. Start counting backwards from 99 to 70. Count slowly to fit in with your breathing. આ જે છે પેરેગ્રાફ એ તમને હું ગુજરાતીમાં જોડે જોડે સમજાવીશ.
બરાબર, કે તમારે સેલ્ફ હિપ્નોસિસ જે સ્ટેજ આપણે એક્ટિવિટી કરવા જઈ રહ્યા છીએ એની અંદર એ કરવાથી એક તો મેન્ટલ સ્ટ્રેસ આપણો ઓછો થાય છે. એના માટે શું કરવું જોઈએ? તો પહેલા ખુરશીની અંદર આરામથી બેસી જવું પડે આપણે, અને આપણે આપણી આંખો બંધ કરવી જોઈએ. પછી કહે છે કે 99 થી 70, 99 to 70 ઊંધું કેલ્ક્યુલેશન બેકવર્ડ તમારે ધીમે ધીમે તમારા શ્વાસ સાથે કરવાનું છે. 99, 98, 97 આ રીતે તમારે એક્સરસાઇઝ 70 સુધી કરવાની છે. Now count down from 69 to 30 while imagining walking down the steps of a beautiful staircase. Feel yourself walking down in time with your breathing. See the beautiful grand staircase stretching ahead of you. Imagine the steps are carpeted so that your progress as effortless as possible. એટલે કે હવે તમારે શું કરવાનું છે? તો 69 થી હવે સુંદર સીડીના પગથિયા ઉપર તમે જાણે કે વોકિંગ કરતા હો એવી કલ્પના કરો. 69 થી લઈને 30 સુધીની ગણતરી કરો. તમારા શ્વાસ સાથે સમયસર પોતાને નીચે જવામાં અનુભવો. એટલે કે તમારે 69, 68, 67, 66 આ રીતે તમે એક એક પગથિયા નીચે ઉતરો છો એની તમારે કલ્પના કરવાની છે. તમારા શ્વાસ સાથે સમયસર પોતાને નીચે જવામાં અનુભવો. તમારું આગળ વિસ્તરેલું સુંદર ભવ્ય સીડી જુઓ. કલ્પના કરો કે પગલા જે છે એ કાર્પેટેડ છે જેથી તમારી પ્રગતિ થાય. શક્ય તેટલું સહેલું. હવે આપણે આગળ જોઈએ. Count down from 29 to 0 while imagining drifting further down in luxurious lift as large as a room carpeted with views of landscape outside. Watch the decreasing steadily in time with your breathing. એટલે કે મિત્રો તમારે આની અંદર જેમ જેમ તમે 0 પર આવો છો એટલે કે 29 થી 0 સુધીની ગણતરી કરવાની છે ત્યારે તમારે બહારના જે લેન્ડસ્કેપના સુંદર દ્રશ્યો છે એ કાર્પેટ ઓરડા જેટલા મોટા તમે લક્ઝરિયસ લિફ્ટ જે ખૂબ જ શું કહેવાય ફેસિલિટી સાથે ઉપલબ્ધ છે એવી લિફ્ટની અંદર તમે નીચે જવાની કલ્પના કરો છો. તમારા શ્વાસ સાથે સમયમાં સતત ઘટતા જતા જુઓ. હવે આગળ જોઈએ આપણે. As you arrive at 0, the lift doors open and you enter a room that is furnished just as you would like it. It was all your favorite things in it and it is totally private. Find the comfortable chairs in your room and settle back in it. Remain there in your imagination until you feel rested and refreshed. Then open your eyes again. હવે તમારે જેમ જેમ તમે 0 ઉપર આવો છો લિફ્ટના દરવાજા ખુલે છે અને તમે એક રૂમમાં દાખલ થાઓ છો જે તમને જોતાની સાથે જ ગમી જાય છે કારણ કે જે બહુ જ સુશોભિત છે જેની અંદર તમે તમારી બધી પ્રિય વસ્તુઓ હતી અને તે સંપૂર્ણ ખાનગી છે. તમારા રૂમમાં આરામદાયક ખુરશી શોધો અને તેમાં ફરી વળવું. જ્યાં સુધી તમને આરામ અને તાજગી ન આવે ત્યાં સુધી તમારી કલ્પનામાં ત્યાં જ રહો. પછી તમારી આંખો ફરીથી ખોલો. હવે આપણે આગળની જે નેક્સ્ટ પેરેગ્રાફ છે જેની અંદર ધ સ્ક્રીન એક્સરસાઇઝ આપેલી છે એના વિશે ભણીએ. ધ સ્ક્રીન એક્સરસાઇઝ. When emotions have taken you over, it becomes nearly impossible to think clearly. Then it becomes very easy to make unwise decisions or to agree to something which is not to your advantage. The screen exercise shows you how to step back and emotionally detach yourself from your current situation so that you can see more clearly what is going on. Taking an outsider's point of view and imagining another person in your situation will put a new perspective on your stress problem so you can evaluate more calmly what needs to be done. With your eyes closed, think about the situation that is currently causing your stress. Imagine projecting the situation onto a screen in your mind as if it were a film you were watching. Include only what has really happened, not what you are afraid might happen. Replace yourself in the film with someone else of the same gender. Watch the film as an outside observer. What advice would you give the person who is replacing you on the screen? Open your eyes again and act on your own advices. એટલે કે હવે જે સ્ક્રીન કસરત આપેલી છે એના વિશે આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેશન જોઈએ.
જ્યારે ભાવનાઓ તમને લઈ જાય છે ત્યારે સ્પષ્ટ રીતે વિચારવું લગભગ અશક્ય બની જાય છે. તો પછી અવિવેકી નિર્ણયો લેવાનું અથવા કોઈ વસ્તુથી સંમત થવું ખૂબ જ સરળ બને છે, જે તમારા ફાયદા માટે નથી. સ્ક્રીન એક્સરસાઇઝ તમને બતાવે છે કે કેવી રીતે પાછળ હટવું અને ભાવનાત્મક રૂપે તમારી હાલની પરિસ્થિતિથી પોતાને અલગ કરવા, જેથી તમે શું ચાલી રહ્યું છે તે વધુ સ્પષ્ટ રીતે જોઈ શકો. બહારની વ્યક્તિની દ્રષ્ટિબિંદુ લેવી અને તમારી પરિસ્થિતિમાં અન્ય વ્યક્તિની કલ્પના કરવી એ મૂકશે તમારી તાણ સમસ્યાનું નવી દ્રષ્ટિકોણ, જેથી તમે જે જોઈએ છે તે વધુ શાંતિથી મૂલ્યાંકન કરી શકો. થઈ ગયું. તમારી આંખો બંધ થવા સાથે તે પરિસ્થિતિ વિશે વિચારો જે હાલમાં તમને તણાવ પેદા કરી રહી છે. પરિસ્થિતિને તમારા મગજમાં એક સ્ક્રીન પર રજૂ કરવાની કલ્પના કરો, જાણે કે તે કોઈ ફિલ્મ છે જે તમે જોઈ રહ્યા છો. ખરેખર જે બન્યું છે તે સમાવશો નહીં, જેનો તમને ડર છે તે થાય છે. આ જાતિના કોઈ બીજા સાથે ફિલ્મમાં તમારી જાતને બદલો. બહારના નિરીક્ષક તરીકે તમે ફિલ્મ જુઓ. ફિલ્મમાં જે ચાલી રહ્યું છે તેના વિશે તમને કેવું લાગે છે? જે વ્યક્તિ તમને સ્ક્રીન પર બદલી રહી છે તે વ્યક્તિને તમે શું સલાહ આપશો? તમારી આંખો ફરીથી ખોલો અને તમારી પોતાની સલાહ પ્રમાણે કાર્ય કરો. હવે મિત્રો આપણે જોઈએ નેક્સ્ટ પેરેગ્રાફ, નેક્સ્ટ એક્સરસાઇઝ, ધેટ ઇઝ એન્ટિસિપેટિંગ સક્સેસ, એટલે કે સફળતાને તમે કલ્પના કરો. When life becomes too hectic, we can end up feeling mentally tied in knots. Nothing seems easy and positive. Pessimism sets in and we cannot see a way out of our current problems. We can open a source of optimism with the technique of anticipating success. Settle back in a chair and close your eyes. Experience with all your senses what it feels like to have achieved something and enjoy the hang on to the positive feelings and bring them back with you into the here and now, resulting feelings of relief and elation. Open your eyes again. આંખો ફરીથી ખોલી દેવાની. Make sure you don't get all tangled up in consideration about how the situations will resolve itself. It will look after itself as long as you keep your air firmly in mind. If you stay focused on a positive outcome, you can think more clearly and you will make better decisions, which will eventually lead to the desired results. If there could be a number of different positive outcomes, then simply concentrate on visualizing one version today and another version tomorrow. This is not an exercise in correctly predicting the future, but rather a way of clearing negative thoughts from your mind and focusing on a positive state. સફળતાની અપેક્ષા, બરાબર. એન્ટિસિપેટિંગ સક્સેસ નો મતલબ થાય છે સફળતાની અપેક્ષા. હવે આપણે જોઈએ એનું ગુજરાતી ભાષાંતર. જ્યારે જીવન ખૂબ વ્યસ્ત બની જાય છે ત્યારે આપણે માનસિક રૂપે ગાંઠમાં બંધાયેલી અનુભૂતિ કરી શકીએ છીએ. કાંઈ લાગતું નથી, સરળ અને સકારાત્મક. નિરાશાવાદ સેટ કરે છે અને આપણે આપણી વર્તમાન સમસ્યાઓમાંથી કોઈ રસ્તો જોઈ શકતા નથી. અપેક્ષિત સફળતાની તકનીકથી આપણે આશીર્વાદનો સ્ત્રોત ખોલી શકીએ છીએ. આશાવાદનો. ખુરશી પર પાછા બેસો અને તમારી આંખો બંધ કરો. શરૂ કરીએ આપણે. તમારી બધી સંવેદનાઓનો અનુભવ કરો. તે કંઈક પ્રાપ્ત કરે છે અને હકારાત્મક લાગણીઓને મળવા માટે આનંદ માણી શકે છે અને તમને અહીં અને અત્યારે તમારી સાથે પાછા લાવો. રાહત અને ઉત્તેજનાની લાગણી. ફરી તમારી આંખો ખોલો. ખાતરી કરો કે તમે પરિસ્થિતિ કેવી રીતે હલ થશે તે વિશે વિચારણામાં બધા ગૂંચવાયા નહીં. જ્યાં સુધી તમે તમારા હેતુને નિશ્ચિતપણે ધ્યાનમાં રાખો ત્યાં સુધી તો તે તેની સંભાળ રાખશે. જો તમે સકારાત્મક પરિણામ પર કેન્દ્રિત રહેશો તો તમે વધુ સ્પષ્ટ રીતે વિચારી શકો છો અને તમે વધુ સારા નિર્ણય લેશો, જે થશે છેવટે ઈચ્છિત પરિણામો તરફ દોરી જાય છે. જો
ત્યાં વિવિધ હકારાત્મક પરિણામો હોઈ શકે છે, તો પછી ફક્ત આજે એક સંસ્કરણ અને બીજું સંસ્કરણ કાલે કલ્પના પર ધ્યાન કેન્દ્રિત કરો. ભવિષ્યની યોગ્ય આગાહીની આ કવાયત નથી, પરંતુ તમારા મનમાંથી નકારાત્મક વિચારોને સાફ કરવાની અને સકારાત્મક સ્થિતિ પર ધ્યાન કેન્દ્રિત કરવાની એક રીત છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર જેટલી પણ તમને જે કવાયતો આપવામાં આવી છે, વોટ એવર એક્સરસાઇઝીસ હેઝ બીન મેન્શન્ડ ઇન ધીસ લેસન, યુ આર સપોઝ ટુ ડુ ઇટ. તમારે એને કરવી પડશે. એના માટે તમે જે પણ પીડાથી પીડિત હો, તમે જે પણ લાઈફની અંદર પ્રોબ્લેમ્સ ફેસ કરી રહ્યા હોય, એ દરેક પ્રોબ્લેમને તમે આ કસરતથી સોલ્વ કરવાની કોશિશ કરશો. અહીંયા ક્લિયરલી કીધેલું છે કે જરૂરી નથી કે ઓલ ધીસ એક્સરસાઇઝ આર પરફેક્ટ ફોર ઈચ એન્ડ એવરીબડી. દરેક વ્યક્તિ માટે આ બધું લાગુ પડતું નથી, પણ આમાંથી ઘણી વસ્તુઓ આપણે કરવાથી આપણા જીવનની અંદર રહેલા તણાવને 100% દૂર કરી શકીએ છીએ. તો ડિયર સ્ટુડન્ટ્સ, આઈ હોપ યુ ગાઈઝ હેવ અન્ડરસ્ટુડ ધ લેસન, યુ એન્જોયડ ધ લેસન, and I request you to like the lesson, keep watching the video and keep subscribing my YouTube channel. Thank you. See you. Bye.